સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવો ગરમા ગરમ લીલી મકાઈનો ચેવડો. એકદમ ઝટપટ બની જશે અને એકદમ ટેસ્ટી એવો. જો તમારો મકાઈનો ચેવડો બરાબર ન બનતો હોય તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 3 મકાઈ લીધી છે. 3 મકાઈથી લગભગ 2 લોકો માટે ચેવડો બનશે. જો તમારે વધારે બનાવવો હોય તો એ રીતે મકાઈ લેવાની. તો પહેલી જે મકાઈ મેં લીધી છે એના દાણા આ રીતે અડધા આ રીતે મકાઈમાંથી કટ કરીશું અને બચેલો જે ભાગ છે એને આપણે ખમણીથી ખમણી લઈશું. તો આ રીતે મેં મકાઈના દાણા થોડા આવા મોટા મોટા રહેશે તો એનો ટેસ્ટ બહુ સારો આવશે. તો એક મકાઈના દાણા એ રીતે થોડા કટ કરી અડધા અને પછી મકાઈને ખમણી લેવાની અને બીજી 2 મકાઈને આપણે આ રીતે ખમણીના મદદથી ખમણી લઈશું. તો મોટી જે ખમણ હોય એનાથી તમારે એને ખમણી લેવાનું. તો આ રીતે મેં 3 મકાઈ ટોટલ થોડી મેં કટ કરી અને થોડી ખમણી તૈયાર કરી લીધી છે. હવે એક પેન લેશું અને એમાં 1 ટીસ્પૂન ઘી અને અડધો ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ અને ઘીને બેને ગરમ કરીશું. અહીંયા નોનસ્ટિક પેન લેવી જરૂરી છે, નહીંતર ઘી અને તેલ તમારે વધારે વાપરવું પડશે. તેલ અને ઘી ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જીરું. જીરાનો કલર થોડો બદલાવા દઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને આ રીતે બેનો થોડો કલર બદલાય અને સતળાય એટલે થોડા મીઠા લીમડાના પાન 6 થી 7 જેટલા, 2 થી 3 લીલા મરચાંના ટુકડા કે તીખાશ તમને જોવે એ રીતે અને 1 ઇંચ આદું લઈ એને ખમણી લઈશું અને થોડી સેકન્ડો માટે લગભગ 30 સેકન્ડ જેવું હું એને સાતળી લઈશ. સતળાઈ જાય એટલે અડધી ટીસ્પૂન હળદર ઉમેરીશું અને જે મકાઈનું છીણ તૈયાર કર્યું છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. 2 થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર આ રીતે ચલાવતા રહીને સાતળી લઈશું. તો અહીંયા જો તમે એલ્યુમિનિયમની કે સ્ટીલની કડાઈ લેશો તો મકાઈનું જે આ મિશ્રણ છે એ બેસી જશે. એટલા માટે તમારે નોનસ્ટિક પેન લેવી જરૂરી છે. 2 થી 3 મિનિટ જેવું ખુલ્લું જ મેં સાતળ્યું અને હવે ઢાંકી અને 2 મિનિટ જેવું સાતળી લઈશું. તો આ રીતે એમાંથી મકાઈનું પાણી થોડું ડ્રાય થઈ જાય એટલે આપણે એમાં 1/4 કપ જેટલું દૂધ ઉમેરીશું. તમે અહીંયા પાણી પણ ઉમેરી શકો છો, પણ દૂધ જો ઉમેરશો તો મકાઈનો જે ટેસ્ટ છે એકદમ ક્રીમી ટેસ્ટી એવો થઈ જશે. તો દૂધ જો ઉમેરો તો વધારે સારું, પણ જો તમારે વિરુદ્ધ આહાર જેવું થાય તો તમારે પાણી ઉમેરવાનું. મિક્સ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ રાખી ઢાંકી 4 થી 5 મિનિટ જેવું આપણે થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા જઈશું. તો લગભગ મેં 5 મિનિટ જેવું થવા દીધું અને વચ્ચે વચ્ચે એને ચેક કર્યું અને તમે જોઈ શકો છો હવે દૂધ ડ્રાય થઈ ગયું છે. ન થયું હોય તો 1 થી 2 મિનિટ જેવું તમારે વધારે થવા દેવાનું. તો આ રીતે આવું ડ્રાય થઈ જાય એટલે મીઠું 1/4 ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે 1/2 ટીસ્પૂન જેટલી ખાંડના દાણા ઉમેરવા હોય તો જ, કારણ કે મકાઈ છે એ અમેરિકન વાપરી છે તો એમાં નેચરલ મીઠાશ હોય, તો ઉમેરવી હોય તો જ ઉમેરવાની. મિક્સ કરી 1 મિનિટ જેવું મેં સાતળ્યું અને હવે લાસ્ટમાં અડધા લીંબુનો રસ કે ખટાશ તમને જોવે એટલી તમે સાઈડમાં પણ સર્વ કરી શકો છો. લીંબુને લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને મકાઈનો ચટપટો એવો ચેવડો તૈયાર છે. તો ઇન્દોરમાં એને ભુટ્ટે કીસ કહેવાય અને આપણે ગુજરાતી મકાઈનો ચેવડો. તો ગરમ ગરમ ચેવડાને તમે સર્વ કરો. ઉપરથી ઝીણી સેવ, થોડો ચટપટો ચાટ મસાલો, તો ચાટનો થોડો એવો સારો એવો ટેસ્ટ આવશે. દાડમના દાણા, લીલા નાળિયેરનું ખમણ અને લીલા ધાણા ઉપરથી ગાર્નિશ કરી ગરમ ગરમ ચેવડાને સર્વ કરો. જો તમારો મકાઈનો ચેવડો બરાબર ન બનતો હોય તો આ રીતે તમે એકવાર રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તમે વારંવાર બનાવશો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ. All I want